ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ. આજે આપણે સવારના પરમાં જ વર્ટિકલ ગાર્ડન વિશેની વાત કરવા જઈ રહ્યા છે. મેં હમણાં થોડાક દિવસ પહેલાં જ એક વર્ટિકલ ગાર્ડન વિશેનું લેક્ચર પણ આપ્યું હતું. તો એ લેક્ચરમાં જોડાયેલા બધાને હું બતાવવા માગું છું મારું વર્ટિકલ ગાર્ડન. જો આ રીતનું છે. હવે આમાં સૌથી નીચે છે બધા વૃક્ષ છે. દાખલા તરીકે સરગવો છે, પપૈયું છે, જાંબુ છે, પેલી બાજુ લીંબુ છે, નીચે આ બાજુ સેતુર છે. એ બધા વૃક્ષો નીચે જમીનમાં છે. એ પછી કારેલા, તુરિયા, દૂધી, ટિંડોળા, જો આ બાજુ ટિંડોળા દરરોજે 100 ગ્રામ જેટલા ઉતરે છે. પણ ખરા ટિંડોળા અને કારેલા તો કારેલા 250 જેટલા ઉતરે છે, ટિંડોળા 100 ગ્રામ જેટલા ઉતરે છે. આ બાજુ છે નીચે પાછા જમીનમાં કેળા અને પપૈયાની પેલી બાજુની સાઈડ એ છે લીંડી પીપર, ગંઠોડાનો પ્લાન્ટ. અહીંયા નીચે અપરાજિતા છે. આ સાથે છે ગિલોય. ગિલોય બહુ વધે છે તો વાંધો આવે એવો નથી, કારણ કે વાંદરા ખાઈ જાય છે એટલે એનો બહુ છાંયડો થતો નથી. અને અહીંયા નીચે છે આખો ક્યારો, આ નાગરવેલના પાનનો છે. પેલી બાજુ સામે કુંડું છે અંદર ખૂણામાં, એમાં આમળા છે અને ડોડી છે, જીવંતિકાનો પ્લાન્ટ છે. ટૂંકમાં વૃક્ષ જે થાય એ બધા નીચે છે. એવી જ રીતે અહીંયા નીચે છે, આ છે આપણે સાંધાના દુખાવા માટે નગોડની આ બાજુ નાનું પ્લાન્ટ છે, જેઠીમધનો છે. આ બાજુમાં છે સરગવો છે અને સરગવાની અહીંયા નીચે જેઠીમધ છે પાછી. અને એની જ સાથે દૂધી પણ નાખેલી છે. હવે આપણે વર્ટિકલની વાત કરીએ. વર્ટિકલ એટલે કે જમીન સિવાયની જગ્યાએ આપણે ઊભું કરેલું ગાર્ડન. તો એમાં આપણે ફ્લાવરિંગ માટે આ રીતની બોટલો તૈયાર કરી શકીએ, જેમાં આપણે નાના નાના ઓફિસ ટાઈમ છે અને બધા નાના નાના ફ્લાવર લઈ શકીએ. ઘણા બધા ઝુમખામાં ઉતરે ત્યારે ઉતરે છે. આ છે ગલગોટાનો પ્લાન્ટ. એવી રીતે આ મારો ટામેટાનો પ્લાન્ટ છે. સૌથી ઉપર અહીંયા ધંતુરો છે. એ મારે દવાના કામમાં આવે છે, ગાર્ડનિંગની. આ અહીંયા આગળ છે ટામેટાના પ્લાન્ટની સાથે આ એક ફ્લાવરિંગનું પ્લાન્ટ પણ છે. અને આ 2 બોટલોમાં ટામેટાના પ્લાન્ટ છે. ત્યાં ઉપર ડબલ લેયરમાં પણ ફ્લાવરિંગ પ્લાન્ટ. આ મોળા મરચાં, આ તીખા મરચાં, આ તો બધાએ જોયેલા જ છે. આ પણ મોળા મરચાંનો પ્લાન્ટ છે. આ તીખા મોળા મરચાંનો પ્લાન્ટ છે. અને બીજી એક હું સરસ વસ્તુ તમને બતાવું. આ પણ મરચાંનો પ્લાન્ટ છે. ભૂલર મરચાં છે. આમાં તું એક પડી ગયું લાગે છે. આરો પેલું કેપ્સિકમનું હશે કદાચ. મરચાં છે ટૂંકમાં. અને સૌથી અગત્યની વસ્તુ હું તમને જે બતાવવા માગું છું વર્ટિકલ ગાર્ડનમાં, એમાં આપણે આ રીતે પાઇપનો ટાવર કરી અને એમાં પણ બતાવી શકીએ છીએ. એમાં પણ જો આમાં મેં રીંગણા નાખ્યા છે. આ 1 2 3 રીંગણાનો આ બાજુ છે. આ બાજુ ટામેટાં છે. અહીંયા ઉપર ટામેટાં છે. એવી રીતે પેલી બાજુ પણ રીંગણાના પ્લાન્ટ છે. એટલે આપણે આ ટાવરમાં પણ 9 જેટલા પ્લાન્ટ આની અંદર કરી શકીએ છીએ. મેં આમાં 5 પ્લાન્ટ આ રીતે રીંગણાના રાખ્યા છે. હવે હું તમને ઘણા લોકોને એવું થતું હોય છે કે ખરેખર આ બધું કરીએ છીએ પછી એના પર ફ્રૂટ પણ આવતા હોય છે. મરચાં તો તમે જોયા. નેક્સ્ટ વિડીયોમાં હું તમને ટામેટાં પણ બતાવીશ. આ જો કારેલા ને ટિંડોળા બે અહીંયા સાથે જ લટકે છે. કારેલા તો બહુ જ એટલે બહુ જ ઉતરે છે. આ મારું પપૈયું. જો કારેલા
હજુ મેં ઉતાર્યા નથી આજે. કારેલાના ટીંડોળા ભેગા છે આમાં. મોટા ટીંડોળા થાય છે એટલે એ પણ નીચે આવે છે. ટીંડોળા માટે આટલો મોટો ક્યારો છે. આ અંજીર છે મારું, એક બેઠું છે પણ. એટલે જેટલાના વૃક્ષ થાય એવા હોય ને એ જમીનમાં લેવા. એની સાથે બેલવર્ગીય એટલે કે આપણે જે ક્રીપર કહીએ, વેલા થાય એવા લેવા. આ જો આમળાનો છે મારો. આ એમાં જોડે જીવંતિકા છે, ડોડી. અહીંયા નીચે પથ્થર છે, પથ્થર કૂંટી કહે છે ને, જે પામાં પથરી થઈ હોય એને કામ લાગે. આ આખો ક્યારો નાગરવેલના પાનથી ભરેલો છે. એની ઉપર આ ટીંડોળાનો વેલો જાય છે મારો આખો, જે આપણે ઉપરથી જોયા ટીંડોળા. આ દૂધી, સોરી, કેળા છે, કેળ, પીંપળી મૂળ, પપૈયું. આ આખો પતરવેલિયાનો પાનનો ક્યારો છે. એમાં પતરવેલિયા જ થાય છે એકલા. એમાં નાગરવેલ પણ નાખેલી છે ને. કોઈને વેચાણ માટે જોઈતા હોય તો નાગરવેલના પાન પણ તૈયાર થઈ ગયા છે પ્લાન્ટ એના. આ તુલસી માતા છે. આ તુલસી માતા છે. અને પાછળ આપણે મની પ્લાન્ટ છે, જે આપણે ફ્લશ ટેન્કની અંદર કર્યા છે. આ લીંબુ છે, 12 માસી, હવે આના પર બેસે. સેતુનું ઝાડ મેં તમને કહ્યું હતું. પાછળ આ મરીનો પ્લાન્ટ છે, હજુ હવે મળી ફરીથી બેસે. પાછા નાગરવેલ, શિમલા મરચ, મરચાં, કારેલાનો વેલો. આ તુરિયાનો વેલો છે. એના ઉપર તુરિયા પણ છે, નાના નાના ઝીણા ઝીણા છે. ફૂલો ફ્લાવરિંગ પણ એટલા જ છે. અહીંયા કારેલા એ દેખાય છે ચોખ્ખા. આ મોટી ટાંકી છે. જ્યારે આપણે વેલાવાળા શાકભાજી વાવવાના હોય ને ત્યારે એનો સરફેસ ડાયાગ્રામ બહુ જ મોટો હોવો જોઈએ. એના વેલા ઊંડા નથી જતા, પણ સરફેસ ઉપર વધારે પથરાતા હોય છે. એટલે એ ખાસ ધ્યાન રાખવાનું. એટલે મેં મારા કુંડા હંમેશા લાંબા મોટા ને એવા જ બનાવ્યા છે. આ મારો લીંબુનો પ્લાન્ટ છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી ચેનલ ગમી હોય તો પ્લીઝ એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, જેથી કરીને હું આવા નવા વિડીયોઝ તમારા માટે લઈને આવું. થેન્ક યુ.